હેલો એવરીવન, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર વિથ લક્ષ્મણ. અહીંયા હું તમારી માટે સોલિડવર્ક્સ અને ઓટોકેડના બેઝિક પાર્ટ્સની પ્રેક્ટિસના વિડીયો અપલોડ કરતો રહીશ, જે તમે તમારી પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ આપણો વિડીયો. તો આજનો આપણો પાર્ટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયા ટોપ વ્યૂ આપેલું છે, ફ્રન્ટ વ્યૂ આપેલું છે, રાઇટ વ્યૂ આપેલું છે અને આપણો ફાઇનલ કમ્પ્લીશન થયા પછીનો પાર્ટ આપેલો છે આઇસોમેટ્રિક વ્યૂ. ચાલુ કરતા પહેલાં આપણે એકવાર આની લેન્થ, વિડ્થ અને હાઇટ જોઈ લઈએ. તો આની ટોટલ લેન્થ જે છે એ 149 mm છે. આની જે ટોટલ હાઇટ છે એ 45 mm છે અને આની જે ટોટલ વિડ્થ જે રહેશે એ 60 mm છે. આપણે આની શરૂઆત ટોપ વ્યૂથી કરીશું. સૌથી પહેલાં આપણે આ મોટો સર્કલ બનાવીશું, એના પછી નેક્સ્ટ નાનો સર્કલ અને એમ રીતે આપણે ધીરે ધીરે આગળ વધતા જઈશું. તો ચલો શરૂ કરીએ આજનો આપણો વિડીયો. સોલિડવર્ક્સમાં અહીંયા આગળ ઓલરેડી ઓપન રાખેલું છે. ફાઇલમાં જાઓ, ન્યૂમાં જાઓ, પાર્ટ સિલેક્ટ કરો, ઓકે આપો. ટોપ પ્લેન સિલેક્ટ કરો, સ્કેચમાં જાઓ, બે સર્કલ બનાવી દઈએ આપણે, ઓકે આપો. સ્માર્ટ ડાયમેન્શન એક છે 40 mm નું છે અને એક બીજું સર્કલ છે 60 mm નું, ઓકે આપો. ફીચર્સમાં જાઓ, એક્સટ્રુડેડ બોસ બેસમાં જાઓ. આની જે ટોટલ હાઇટ છે એ 45 mm ની છે, 45 mm, ઓકે. ફરી પાછા ટોપ પ્લેનમાં જાઓ, સ્કેચમાં જાઓ, સ્કેચમાં જઈને લાઇન પર જાઓ, લાઇનમાં જઈને સેન્ટર લાઇન સિલેક્ટ કરો, ઓકે આપો. રિલેશન આપી દો વર્ટિકલ. આ જે સેન્ટર લાઇન છે એનો ડાયમેન્શન છે 100 mm નો, ઓકે આપો. બીજા બે સર્કલ બનાવી દઈએ આપણે. સ્માર્ટ ડાયમેન્શન 18 mm અને 38 mm, ઓકે. ફીચર્સમાં જાઓ, એક્સ્ટ્રુડેડ બોસ બેસમાં જાઓ. આનો જે ટોટલ હાઇટ છે એ 30 mm ની આની હાઇટ રહેશે, 30 mm, ઓકે. હવે એકવાર ડ્રોઈંગ જોઈ લઈએ આપણે. હવે આપણે આ જે નીચેનું પ્લેન છે એ બનાવવાનું રહેશે. તો એની માટે આપણે એક એક્સ્ટ્રા પ્લેન બનાવીશું. 5 mm અપ છે અને એની જે ટોટલ વિડ્થ છે એ 12 mm છે. તો ટોપ પ્લેન સિલેક્ટ કરીશું, રેફરન્સ જ્યોમેટ્રીમાં જાઓ, પ્લેનમાં જાઓ. આગળ ઓલરેડી 5 mm છે, 5 mm, ઓકે આપો. હવે આ પ્લેનમાં જઈને સ્કેચ કરીશું. આઉટર સર્કલ સિલેક્ટ કરો, કન્વર્ટ એન્ટિટીઝ આપો. મોટા સર્કલમાં બી સેમ કન્વર્ટ એન્ટિટીઝમાં જાઓ, લાઇન સિલેક્ટ કરો. અહીંયાથી એક ટેન્જન્ટ આપણે લાઇન બનાવે છે, ટેન્જન્ટ બનાવી દીધું. સેમ ફરી પાછું ટેન્જન્ટ લેવાનું રહેશે આ લાઇનથી આગળ સુધી, ટેન્જન્ટ થઈ ગયું. હજુ બી આપણી ડ્રોઈંગ અંડર ડિફાઇન બતાવે છે. તો આ લાઇન અને આ સર્કલ સિલેક્ટ કરો, ટેન્જન્ટ આપી દો. ફાઇનલી તૈયાર થઈ ગયું છે. હવે એક્સ્ટ્રાનો પોર્શન છે એ હટાવી દઈએ. સર્કલનો આઉટર પોર્શન, અહીંયાથી મોટા સર્કલનો આઉટર પોર્શન, અને આપણું ક્લોઝ જ્યોમેટ્રી અહીંયા આગળ તૈયાર થઈ ગઈ છે. અને ફીચર્સમાં જાઓ, એક્સ્ટ્રુડેડ બોસ બેસમાં જાઓ. આની જે ટોટલ વિડ્થ જે છે એ 12 mm છે, ઓકે આપી દો. હવે જે આ એક્સ્ટ્રા પ્લેન દેખાય છે એને રાઈટ ક્લિક કરો, હાઈડ કરી દો. હવે આપણે એકવાર ડ્રોઈંગ જોઈ લઈએ. અહીં આગળ આપણે રિબ બનાવવાનો રહેશે. તો ચાલો એકવાર રિબ બનાવી લઈએ. આ રિબની જે થિકનેસ છે એ 12 mm છે. હવે આપણે રિબ બનાવવા માટે આની રાઈટ પ્લેન સિલેક્ટ કરીશું, સ્કેચમાં જાઓ. સ્કેચમાં જાય પછી અહીં આગળ પોઈન્ટ આવે છે એ પોઈન્ટ લો અને સમવેર અહીંયા આગળ એક પોઈન્ટ અહીં મૂકો અને એક પોઈન્ટ અહીં આગળ મૂકો. આ પોઈન્ટ મૂકવાનું રીઝન હું તમને પછી કહું. એકવાર આ લાઈન બનાવી દઈએ. આ પોઈન્ટથી લઈને આ નેક્સ્ટ પોઈન્ટ સુધી
ઓકે, સિલેક્ટ કરી દયા પછી હવે આપણી આ લાઈન તૈયાર થઈ ગઈ છે. આવી રીતે અહીંયા આગળ પોઈન્ટ બનાવવાનું રીઝન એ છે કે જ્યારે આપણે રિબનો ફીચર્સ આપીશું તો અહીં હાર્ડ ડિફરન્સના લીધે કોઈક વાર એવું થઈ જતું હોય કે અહીંયા આગળ વચ્ચે ગેપ આવી જતો હોય, નહીં તો પછી જે રિબ સર્કલની સરાઉન્ડિંગ ફરતે એની થિકનેસ ના આવે એની માટે. તો ફીચર્સમાં જઈએ, રિબમાં જાઓ, 12 mmની આની થિકનેસ છે, ઓકે આપો. ફાઇનલી આપણું રિબ થઈ ગયું છે, બંને સર્કલથી જોઈન્ટ છે, એક્સ્ટ્રા કોઈ પણ પાર્ટ નીકળતો નથી. હવે અહીંયા આગળ એક કી વે બનાવવાનો રહેશે. તો આ સર્કલની ઉપરની સરફેસ સિલેક્ટ કરીશું. એક્સ્ટ્રુડ ફીટ સ્કેચમાં જાઓ, એના પછી ઇનર સર્કલ સિલેક્ટ કરો, કન્વર્ટ એન્ટિટીઝ, એક સેન્ટર લાઈન બનાવી દઈએ અહીંયાથી. સેન્ટર લાઈન બનાવી દીધી છે અને આ કીવેનો ડાયમેન્શન 3/6. તો એક સેન્ટર રેક્ટેંગલ સિલેક્ટ કરીએ. એના પછી હવે આના ડાયમેન્શન આપી દઈએ 3/6 mm ડાયમેન્શન છે. ઓકે, થઈ ગયું આપણું આ કીવે. હવે ટ્રીમ એન્ટિટીઝમાં જાઓ, એક્સ્ટ્રાની જે લાઈન છે એ હટાવી દઈએ. ઓકે આપો. ફીચર્સમાં જાઓ, એક્સ્ટ્રુડેડ કટમાં જાઓ, બ્લેન્ડ થ્રુ વોલ રાખો, કોન્ટુર્સમાં જાઓ અને આપણો જે આ સર્કલ છે એ સિલેક્ટ કરી દઈએ. આપણો રેક્ટેંગલનો અંદરનો પાર્ટ. ઓકે, ફાઇનલી થ્રુ વોલ રાખેલું છે. તો તમે જોઈ શકો છો આપણો કી વે તૈયાર થઈ ગયો છે અને એની સાથે આપણો પાર્ટ પણ અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો છે. આ રહે આપણે એની ડ્રોઈંગ, આપણા પાર્ટની ડ્રોઈંગ, અને આ રહે આપણે ફાઇનલ કમ્પ્લીશન થયા પછીનો પાર્ટ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા આવનારા વિડીયો માટે. થેન્ક યુ ફોર વોચિંગ.